નમસ્કાર દર્શક મિત્રો, આજે તારીખ થઈ છે 5 જુલાઈ અને વાર થયો છે શનિવાર। તો આજના તાજા હવામાન સમાચાર ઉપર નજર કરીએ તો દર્શક મિત્રો, તમે આ વાઇન્ડીના વેધર મોડલ પ્રમાણે તમે જોઈ શકો છો, ગુજરાતભરમાં 3 ખૂંખારી સિસ્ટમના કારણે નવો વરસાદી રાઉન્ડ શરૂઆત થઈ ગઈ છે। તમે દર્શક મિત્રો આ જોઈ શકો છો, એક અરબ સાગરની સિસ્ટમ આ તમે જોઈ શકો છો, તેમજ મધ્યપ્રદેશ પર આવી રહેલી ખૂંખાર સિસ્ટમના કારણે પણ અને બંગાળની ખાડીમાં બની રહેલી આ ત્રીજી સિસ્ટમ, આમ 3 સિસ્ટમના કારણે સમગ્ર ગુજરાતમાં વરસાદી માહોલ જોવા મળ્યો છે। થંડર સ્ટોર્મ એક્ટિવિટીના કારણે પણ સમગ્ર ગુજરાતમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે। તો દર્શક મિત્રો, આજે આ વિડીયોમાં આપણે જોઈશું કે કઈ રીતે આજના દિવસે ને રાત્રિના સમયે ગુજરાતમાં જળબંબાકારની સ્થિતિ જેવું વરસાદ સર્જી શકે છે। હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીની આગાહી મુજબ આજે અરબ સાગરમાંથી આવતા ભેજવાળા પવનો તેમજ મધ્યપ્રદેશ પર રહેલી સિસ્ટમના વાદળાઓ ગુજરાતમાં પ્રવેશ કરી રહ્યા છે, જેના કારણે આજે અતિ ભારે વરસાદ ગુજરાતના વિસ્તારોમાં જોવા મળશે। તો મિત્રો, જાણીએ કે ક્યાં ક્યાં પડશે આજે વરસાદ। તો દર્શક મિત્રો, આ તમે જોઈ શકો છો, આ એક અહેવાલ બહાર પાડવામાં આવ્યો છે, તેમાં તમે જોઈ શકો છો 10 થી વધુ જિલ્લામાં ભારે વરસાદનું એલર્ટ। હવામાન વિભાગની આગાહી મુજબ આજે 5 જુલાઈ સાબરકાંઠા અરવલ્લી જિલ્લામાં અતિ ભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે। બનાસકાંઠા, મહેસાણા, મહીસાગર, દાહોદ, પંચમહાલ, અમરેલી, ભાવનગર, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડમાં ભારે વરસાદને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે। આઈએમડી અમદાવાદ મોસમ ડિપાર્ટમેન્ટ દ્વારા નકશો બહાર પાડવામાં આવ્યો છે, એમાં તમે રીતસરનું જોઈ શકો છો, ઉત્તર ગુજરાતમાં અતિ ભારે વરસાદ થઈ શકે છે, જેમાં ખાસ કરીને સાબરકાંઠા અને અરવલ્લીમાં મેઘ તાંડવ થશે આજના દિવસે। બનાસકાંઠા, મહેસાણા, મહીસાગર, દાહોદ, પંચમહાલ, તાપી, સુરત, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી તેમજ ભાવનગર, અમરેલીમાં ભારે વરસાદને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે। તેમજ દર્શક મિત્રો, આ તમે જોઈ શકો છો, ગુજરાતમાં 3 વરસાદી સિસ્ટમ સક્રિય છે, ભારે વરસાદની આગાહી પણ કરી દેવામાં આવી છે। તેમજ દર્શક મિત્રો જોઈ શકો છો, ગુજરાતમાં એક સાથે 3 વરસાદી સિસ્ટમ સક્રિય થતા હવામાન વિભાગે આજે સાર્વત્રિક અને ભારે વરસાદની આગાહી કરી દેવામાં આવી છે। ખાસ કરીને સાબરકાંઠા, અરવલ્લીમાં અતિ ભારે વરસાદની સંભાવનાઓ હવામાન વિભાગ દ્વારા જતાવવામાં આવી છે। બનાસકાંઠા, મહેસાણા, પંચમહાલ, દાહોદ, મહીસાગર, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, અમરેલી, ભાવનગરમાં, અમદાવાદમાં, ગાંધીનગરમાં પણ વરસાદની શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા આપવામાં આવી છે। તેમજ દર્શક મિત્રો, તમે જોઈ શકો છો, આ બપોર બાદનું વાઇન્ડીનું વેધર મોડલ છે, તેમાં તમે જોઈ શકો છો, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત તેમજ સૌરાષ્ટ્રના વિસ્તારો, ઉત્તર ગુજરાતમાં તેમજ કચ્છના ઘણા બધા વિસ્તારોમાં રીતસરનું મેઘ તાંડવ જોવા મળી રહ્યું છે। સમગ્ર ગુજરાતમાં બંગાળની ખાડીમાંથી આવી પહોંચેલી સિસ્ટમ તેમજ અરબ સાગરમાંથી આવી રહેલી સિસ્ટમ તેમજ મધ્યપ્રદેશ પર સક્રિય સિસ્ટમના કારણે સમગ્ર ગુજરાતમાં વરસાદી માહોલ જોવા મળી શકે છે। આ તમે જોઈ શકો છો, અરબ સાગરમાંથી આવેલા ભેજવાળા પવનોના કારણે આજ બપોર બાદ કયા વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પડશે તેમજ કેવી વરસાદની આગાહી છે તેની વાઇન્ડીના વેધર મોડેલ પ્રમાણે તમે જોઈ શકો છો। તેમાં વાત કરીએ તો તમે જોઈ શકો, મહુવા, રાજુલા, તુલસીશ્યામ, કોડીનાર, વેરાવળ, કુંડલા, ધારી, વિસાવદર, કેશોદ સાઈડના વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ અને કોઈક છેવાડાના વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે। આ તરફ જુનેજ, માણાવદર, કુતિયાના તેમજ મિત્રાળા, નવી બંદર સાઈડના વિસ્તારો, પોરબંદર, રાણાવાવ સાઈડના વિસ્તારો, વાંથલી સાઈડના વિસ્તારોમાં પણ સામાન્યથી મધ્યમ વરસાદ અને કોઈક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પડી શકે છે। ભાનવડ તેમજ સિસલી, પછી જામ ખંભાળિયા તેમજ ભાટિયા, દ્વારકા, ઓખા, લાલપુરમાં ભારે વરસાદ વરસી શકે છે। આ તરફ દર્શક મિત્રો તમે જોઈ શકો છો, ચોટીલા, રાજકોટ, જામનગર, ગોંડલ, જસદણ, બોટાદ, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ સાઈડના વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પડી શકે છે। તેમજ વાત કરીએ તો ગઢડા, વાસડા તેમજ સરદાર તેમજ ભુનાવા, ગોંડલ, જસદણ, વિંછિયા સાઈડના વિસ્તારો, ચોટીલા સાઈડના વિસ્તારો, સિદ્ધપુર, પાટણ સાઈડના વિસ્તારોમાં પણ વરસાદ પડી શકે છે। ભાવનગર, અલંગ, અમરેલી, બોટાદ, જસદણ સાઈડના વિસ્તારોમાં પણ આજે વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવી છે। આ તરફ આપણે
કચ્છના સાઈડના વિસ્તારોની વાત કરીએ તો દર્શક મિત્રો તમે જોઈ શકો છો આમાં પણ રીતસરનું મેઘ તાંડવ જોવા મળી શકે છે. રાપર, ખાવડા, લખપત, નલિયા, ભુજ, માંડવી, ગાંધી સાઈડના વિસ્તારોમાં પણ આજે ભારે વરસાદ જોવા મળશે. અને ખાસ કરીને વાત કરીએ તો આ રાપર સાઈડના વિસ્તારો તેમજ તેની આસપાસના વિસ્તારો જેવા કે ધોળાવીરા, લોડરાણી તેમજ માનફરા તેમજ રાપર, અદેસરમાં અતિ ભારે વરસાદ સર્ક્યુલેશન જોવા મળી શકે છે. આ તરફ બનાસકાંઠા, સાબરકાંઠા, પાલનપુર, સુઈગામ, મહેસાણા, ડુંગરપુર, ઉદયપુર સાઈડના વિસ્તારો, અમદાવાદ, હળવદ સાઈડના વિસ્તારો તેમજ આ તરફ જોઈ શકો છો દાહોદ, વડોદરા તેમજ આગળની વાત કરીએ તો દર્શક મિત્રો તમે જોઈ શકો છો લુણાવાડા સાઈડના વિસ્તારો તેમજ કપડવંજ, નડિયાદ, ધોળકા સાઈડના વિસ્તારો, ગોધરા, દાહોદ, અમદાવાદ, હિંમતનગર, પેટલાદ સાઈડના વિસ્તારો તેમજ બોડેલી, વડોદરા, અમુદ, ખંભાત, નડિયાદ, ધોળકા સાઈડના વિસ્તારો તેમજ ઘણા બધા દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં પણ પડી શકે છે ધોધમાર અને ખોખારી વરસાદ. તેમજ રાજપરા, ભરૂચ, અમોદ, સુરત, વલસાડ સાઈડના વિસ્તારો, ડાંગ સાઈડના વિસ્તારો, વ્યારા તેમજ ભીલ સાઈડના ભીલડા સાઈડના વિસ્તારોમાં પણ પડી શકે છે અતિ ભારે વરસાદ. તેમજ આ તરફ વાત કરીએ તો વાંસદા સાઈડના વિસ્તારો, બિલામરા સાઈડના વિસ્તારો, ડાંગ, આહવા સાઈડના વિસ્તારોમાં પડી શકે છે અતિ ભારે વરસાદ. રાત્રિના સમયગાળાની વાત કરીએ તો દર્શક મિત્રો તમે જોઈ શકો છો રાત્રિના સમયગાળામાં સિસ્ટમનું સર્ક્યુલેશન થોડુંક ઓછું થશે જેના કારણે વરસાદી માહોલ ઓછો જામશે. તેમજ તમે જોઈ શકો છો રાત્રિના સમયે પણ તમે જોઈ શકો છો સુરત સાઈડના વિસ્તારો, ડાંગ, દક્ષિણી ગુજરાતના વિસ્તારો લગભગ તમામ વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે. સુરત, ડાંગ, નવસારી, તાપી, ડાંગ, આહવા તેમજ મહુવા સાઈડના વિસ્તારો તેમજ આ જોઈ શકો છો વેરાવળ સાઈડના વિસ્તારોમાં પણ પડી શકે છે અતિ ભારે વરસાદ. આ તરફ ઉના, જુનાગઢ, પોરબંદર, ભાવનગર સાઈડના વિસ્તારોમાં પણ પડી શકે છે અતિ ભારે વરસાદ. વધુમાં વાત કરીએ તો કોડીનાર, વેરાવળ, તુલસીશ્યામ, રાજુલામાં પડી શકે છે અતિ ભારે વરસાદ. આ તરફ વાત કરીએ તો દર્શક મિત્રો બાકીના સૌરાષ્ટ્રના વિસ્તારો અલંગ, મહુવા, ભાવનગર, અમરેલી, બોટાદ, જસદણ, ગોંડલ સાઈડના વિસ્તારોમાં વરસાદી ઝાપટા રાત્રિના સમયે નોંધાઈ શકે છે. અને ઉત્તરી ગુજરાતમાં ડુંગરપુર, પાલનપુર, મહેસાણા, સાબરકાંઠા, સુઈગામ, અમદાવાદ, દાહોદ, ગાંધીનગર સાઈડના વિસ્તારોમાં પણ પડી શકે છે સામાન્યથી મધ્યમ વરસાદ. તેમજ આપણે કાલના દિવસ એટલે 6 જુલાઈ અને રવિવારના દિવસની વાત કરીએ તો દર્શક મિત્રો તમે જોઈ શકો 6 જુલાઈએ પણ રીતસરનું મેઘ તાંડવ જોવા મળી શકે છે. તમે જોઈ શકો સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં કાલે અતિ ભારે વરસાદના રેડ એલર્ટ ઓરેન્જ એલર્ટો જાહેર થઈ શકે છે. દર્શક મિત્રો તમે જોઈ શકો છો સમગ્ર સૌરાષ્ટ્રમાં અતિ ભારે વરસાદ થઈ શકે છે. આ તરફ વેરાવળ, ભાવનગરથી લઈ પોરબંદર તેમજ જામનગરથી લઈ હળવદ સાઈડના વિસ્તારો, ઉના સાઈડના વિસ્તારો તેમજ પશ્ચિમી, દક્ષિણી તેમજ સમગ્ર સૌરાષ્ટ્રમાં અતિ ભારે વરસાદ પડી શકે છે. બોટાદ, જસદણ, ગોંડલ, ચોટીલા, સુરેન્દ્રનગર, મોરબી, ધોળકા, ખંભાત સાઈડના વિસ્તારોમાં પણ પડી શકે છે અતિ ભારે વરસાદ. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો રાજપરા, ભરૂચ, સુરત, અમોદ, વડોદરા, બોડેલી, ખંભાત સાઈડના વિસ્તારોમાં પણ પડશે અતિ ભારે વરસાદ. તેમજ દક્ષિણી અને મધ્ય ગુજરાતોમાં કાલે વરસાદનું જોર ઘટતા ત્યાં વરસાદની માત્રા ઓછી જોવા મળી શકે છે. તો મિત્રો આ હતા આજના વરસાદ અંગેના સમાચાર. તો જો મિત્રો તમને આ વિડીયો જરા પણ ઉપયોગી લાગ્યો તો તરત લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય હિન્દ અને જય ભારત.